હાય ફ્રેન્ડ્સ, માય નર્સિંગ એકેડમીના ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે જેટલા સાઉન્ડ છે ને એટલે એક જોડે ભણી જ લેવા છે, બરાબર. પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે બ્રીધિંગ સાઉન્ડ જોયા, હવે આ લેક્ચરની અંદર આપણે જોવાના છે હાર્ટ સાઉન્ડ. કે એક્ઝેક્ટલી જ્યારે તમારી કાર્ડિયક સાયકલ ચાલે છે તો તમારું હાર્ટ જે છે એ કઈ પ્રકારના સાઉન્ડ પ્રોડ્યુસ કરે છે, બરાબર. ઓકે, તો આપણે જોઈએ. ઓકે, શું છે તો કે હાર્ટ પ્રોડ્યુસીસ ડિસ્ટિંક્ટ સાઉન્ડ ડ્યુરિંગ ધી કાર્ડિયાક સાયકલ. ઓકે, જ્યારે તમારી કાર્ડિયાક સાયકલ ચાલે છે ત્યારે તમારું હાર્ટ જે છે અલગ એક પ્રકારના સાઉન્ડ જે છે એ પ્રોડ્યુસ કરે છે. ધીસ સાઉન્ડ અકર ડ્યુ ટુ ક્લોઝર ઓફ ધી હાર્ટ વાલ્વ એન્ડ બ્લડ ફ્લો, બરોબર. આ જે અવાજ છે એ શેના લીધે આવે છે તો કે તમારા જ્યારે હાર્ટના વાલ્વ ક્લોઝ થાય છે ને એના લીધે એક્ઝેક્ટલી આ અવાજ છે તમને સાંભળવા મળે છે, બરોબર. Auscultation help assess the cardiac function and detect abnormalities. જ્યારે અગેન આપણે અવાજ સાંભળવો છે તો શું કરવું પડશે? અસ્કલ્ટેશન કરવું પડશે. હવે જ્યારે તમે હાર્ટ ઉપર અસ્કલ્ટેશન કરો ત્યારે આ ડિફરન્ટ ટાઈપના જે અવાજ તમને સાંભળવા મળે એક્ઝેક્ટલી આઈડેન્ટિફાય કરે છે કે તમારા હાર્ટની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે નહીં, સ્પેશિયલી હાર્ટના વાલ્વની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે નહીં, એ વસ્તુ તમે ઇઝીલી આઈડેન્ટિફાય કરી શકો છો આઉટ ઓફ ધીસ હાર્ટ સાઉન્ડ્સ, બરોબર. હવે નોર્મલી આપણા હાર્ટની એક પર્ટિક્યુલર રિધમ છે, શું તો કે લબ ડબ. એક્ઝેક્ટલી આપણે જ્યારે સ્ટેથોસ્કોપ મૂકીએ ત્યારે તમને જે સાઉન્ડ સંભળાય છે એ શું છે? લબ ડબ સાઉન્ડ. આપણે નોર્મલી એક નોર્મલ રિધમ પેટર્નના હિસાબે આપણે હાર્ટની અંદરથી સાંભળવા મળે છે, બરોબર. ઓકે, સો નોર્મલી હાર્ટ સાઉન્ડ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ નોર્મલ સાઉન્ડ અને એક્સ્ટ્રા સાઉન્ડ. હવે હાર્ટની અંદરથી નોર્મલી બે જ પ્રકારના સાઉન્ડ સાંભળવા મળે, પહેલું લબ અને બીજું ડબ, બરાબર. લબ અને ડબ. તો એ લબને આપણે આપશું S1 નામ અને ડબને આપશું S2 નામ, બરાબર. તો આજે S1 અને S2, હવે આગળ આપણે આને S1 S2 તરીકે જ પ્રનાઉન્સ કરવાના છે, બરાબર. તો જે S1 અને S2 આ બે પ્રકારના સાઉન્ડ છે વિચ આર નોર્મલ, કે જો ઇફ તમારા હાર્ટમાંથી આવે છે તો દેટ મીન્સ કે તમારું હાર્ટ નોર્મલી ફંક્શન કરી રહ્યું છે. ઇફ આ S3 અને S4 આ બે પ્રકારના સાઉન્ડ જો તમારા હાર્ટમાંથી સંભળાય છે, કેવા હોય હું તમને આગળ કહું છું, બરાબર. એ જો સંભળાય છે દેટ મીન્સ દેર ઇઝ સમથિંગ રોંગ વિથ યોર હાર્ટ, બરાબર. કંઈક એવી કન્ડિશન છે કે જે તમારા હાર્ટમાં નોર્મલ નથી થઈ રહી, એટલા માટે તમને આ S3 ને વધારાના સાઉન્ડ, એક્સ્ટ્રા સાઉન્ડ જે છે સંભળાય છે, જે ના સંભળાવા જોઈએ, બરાબર. ઓકે, એક વખત 1 by 1 જોઈ લઈએ. એના માટે સમજવાની વસ્તુ પહેલાં એ છે કે મેં તમને શું કીધું તો કે જ્યારે તમારી કાર્ડિયક સાયકલ ચાલે ને ત્યારે આ અવાજ આવે. તો ઇફ તમને અગર નથી ખબર કે કાર્ડિયક સાયકલ શું છે, આર્ટેરિયલ સિસ્ટોલ શું છે, વેન્ટ્રિક્યુલર સિસ્ટોલ શું છે, તો આ વસ્તુ તમારે ઉપરથી જતી રહે, બરાબર. તો એક ક્વિકલી હું તમને ખાલી એક શોર્ટની અંદર સમજાવું કે કાર્ડિયક સાયકલ શું છે અને એની જોડે જોડે આ સાઉન્ડ કેવી રીતે પ્રોડ્યુસ થાય, બરાબર. ઓકે, સમજો. હવે કાર્ડિયક સાયકલ જે છે આખી બે શબ્દ ઉપર ડિપેન્ડ છે. પહેલું છે ડાયસ્ટોલ અને બીજું છે સિસ્ટોલ. ઇફ અગર તમને સિસ્ટોલ ને ડાયસ્ટોલ શું છે યાદ નથી રહેતું ને તો તમારે યાદ રાખવાના છે એના બે સમાનાર્થી શબ્દ. પહેલું, સિસ્ટોલનો મતલબ થશે રિલેક્સ, સોરી ડાયસ્ટોલનો મતલબ થશે રિલેક્સ અને સિસ્ટોલનો મતલબ થશે કોન્ટ્રેક્શન, બરાબર. અગર તમને યાદ નથી રહેતું કે સિસ્ટોલ શું છે, ડાયસ્ટોલ શું છે, તમે આ બે શબ્દ વચ્ચે કન્ફ્યુઝ થઈ જાઓ છો, તો તમારે એક્ઝેક્ટલી એક જ વસ્તુ યાદ રાખવાની છે કે ડાયસ્ટોલનો મતલબ થાય હાર્ટનું રિલેક્સેશન અને સિસ્ટોલનો મતલબ થાય હાર્ટનું કોન્ટ્રેક્શન, બરાબર. હવે આખી જે તમારી કાર્ડિયક સાયકલ છે ને, હાર્ટ શું કરે તો કે બ્લડને પમ્પ કરે. હાર્ટની અંદર બ્લડ આવશે, એ બ્લડ લંગ્સમાં જશે, પાછું હાર્ટમાં આવશે અને પાછું હાર્ટમાંથી આખી બોડીની અંદર જતું રહેશે. આ નોર્મલ સાયકલ છે. આખી સાયકલ કોન્ટ્રેક્શન અને રિલેક્સેશન આ બે જ પેટર્ન ઉપર આખી ડિપેન્ડ થયેલી સાયકલ છે. તો એક્ઝેક્ટલી તમારે આ બે જ વસ્તુ સમજવાની છે, તો હમણાં તમને બધા સાઉન્ડ બી એની રીતે સમજાઈ જશે, બરોબર. તો પહેલું એની અંદર છે ડાયસ્ટોલ. ડાયસ્ટોલ શું છે તો કે જ્યારે તમારું હાર્ટ રિલેક્સ મોડમાં છે અને તમારા જે બંને એટ્રિયમ છે ને એની અંદર બ્લડ આવે છે. હવે બંને એટ્રિયમમાં બ્લડ ક્યાંથી આવે તો કે તમારા રાઇટ એટ્રિયમમાં આવે સુપિરિયર વેના કહેવામાંથી બ્લડ અને તમારા લેફ્ટ એટ્રિયમની અંદર આવે પલ્મોનરી આર્ટરીમાંથી બ્લડ, બરાબર. અહીંયા તમારી બોડીમાંથી ડીઓક્સિજનેટેડ બ્લડ આવશે, પેરેલલી એ જ ટાઈમે તમારા લંગ્સમાંથી ઓક્સિજનેટ થયેલું બ્લડ તમારી પલ્મોનરી વેઇનના થ્રુ આવશે તમારા લેફ્ટ એટ્રિયમની અંદર, બરાબર. આ બે સાયકલ એક જોડે ચાલશે. ત્યારે હાર્ટ કેવું હશે તો કે રિલેક્સ મોડમાં હશે, કારણ કે હાર્ટ શું થઈ રહ્યું છે, ફીલ થઈ રહ્યું છે બાય બ્લડ બંને બાજુથી. હવે જ્યારે આ એક સાયકલ આટલો પોર્શન પૂરો થશે ને એટલે હવે શું થયું તો કે તમારા બંને એટ્રિયમ ફૂલ ઓફ બ્લડ,
બંને એટ્રિયમની અંદર બ્લડ આવી ગયું છે. હવે બંને એટ્રિયમ શું કરશે તો કે બંને એટ્રિયમ થશે કોન્ટ્રેક્ટ. હવે આજે બંને એટ્રિયમ જ્યારે કોન્ટ્રેક્ટ થશે ને એટલે બંને બાજુથી બ્લડ ક્યાં જશે? બંને વેન્ટ્રિકલની અંદર. તો મેં તમને શું કીધું કે સિસ્ટોલનો મતલબ શું થાય? કોન્ટ્રેક્શન. તો આર્ટિયલ સિસ્ટોલ મતલબ કે જ્યારે તમારે બંને એટ્રિયમ કોન્ટ્રેક્ટ થાય તો એને કહેવાશે એટ્રિયલ સિસ્ટોલ. એક્ઝેક્ટલી એવું થશે કે હવે તમારા આ બંને એટ્રિયમ રાઈટ અને લેફ્ટ આ બંને કોન્ટ્રાક્ટ થયા એટલે રાઈટ વેન્ટ્રિકલની અંદર અને લેફ્ટ વેન્ટ્રિકલની અંદર બ્લડ આવી ગયું છે એટલે તમારો એટ્રિયલ સિસ્ટોલનો જે પોર્શન છે એ પૂરો. બરાબર. એક્ઝેક્ટલી આ જે સિસ્ટોલ છે ને એ બે પાર્ટની અંદર ડિવાઈડ હોય, એટ્રિયલ સિસ્ટોલ અને વેન્ટ્રિક્યુલર સિસ્ટોલ. બરાબર. કારણ કે એક વખત આખું હાર્ટ કોન્ટ્રાક્ટ થાય ને ત્યારે હાર્ટની બહાર બ્લડ નીકળે. બરાબર. પણ એની અંદર બી હાર્ટ બે વખત કોન્ટ્રાક્ટ થાય. પહેલાં જસ્ટ એટ્રિયમ કોન્ટ્રાક્ટ થશે જ્યારે બ્લડ વેન્ટ્રિકલ્સની અંદર આવશે, પછી વેન્ટ્રિકલ કોન્ટ્રાક્ટ થશે એટલે બ્લડ જે છે બોડીની અંદર જતું રહેશે. બરાબર. તો થઈ ગયું હાર્ટની અંદર પહેલાં બ્લડ આવી ગયું, સોરી એટ્રિયમની અંદર, એટ્રિયમે શું કરી દીધું? કોન્ટ્રાક્ટ, એટલે બ્લડ આવી ગયું વેન્ટ્રિકલ્સની અંદર. બરાબર. હવે શું થશે? હવે વેન્ટ્રિકલ્સનો વારો. હવે બંને વેન્ટ્રિકલ એક જોડે શું થશે? કોન્ટ્રાક્ટ થશે. બંને વેન્ટ્રિકલ કોન્ટ્રાક્ટ થશે એટલે વસ્તુ શું બનશે તો કે રાઈટ વેન્ટ્રિકલની અંદર જે બ્લડ હશે ને અહીંયા પલ્મોનરી આર્ટરીની અંદર જતું રહેશે અને લંગ્સમાં જતું રહેશે, અને લેફ્ટ વેન્ટ્રિકલની અંદર જે બ્લડ હશે ને એ એઓર્ટાના મારફતે બોડીમાં જતું રહેશે. બરાબર. તો આટલી વસ્તુ પેરેલલી એક સાથે ચાલતી હશે તમારી કાર્ડિયક સાયકલની અંદર. એક વખત વેન્ટ્રિકલ ખાલી, સાયકલ પૂરી. અગેન વેન્ટ્રિકલ ખાલી થઈ ગયું એટલે હાર્ટ કેવું થઈ ગયું? રિલેક્સ. બરાબર. ફરીથી એટ્રિયમ ફિલ થશે, બંને એટ્રિયમ કોન્ટ્રાક્ટ થઈને વેન્ટ્રિકલને બ્લડ આપી દેશે. અગેન વેન્ટ્રિકલ કોન્ટ્રાક્ટ કરી એક વેન્ટ્રિકલમાંથી લંગ્સમાં બ્લડ વયું જશે અને એક વેન્ટ્રિકલમાંથી બોડીને બ્લડ મળી જશે. નોર્મલી આખી સાયકલ સિસ્ટોલ અને ડાયસ્ટોલની ચાલે ત્યારે તમારી એક કાર્ડિયક સાયકલ જે છે કમ્પ્લીટ થાય. બરાબર. હવે આપણે આવે વાત સાઉન્ડની કે ભાઈ સાઉન્ડ સંભળાય તો ક્યારે એક્ઝેક્ટલી સંભળાય. હવે સમજો આ જે છે તો નોર્મલી તમારું હાર્ટ અને આની અંદર બ્લડ ફ્લો થવાની પેટર્ન છે. પહેલો સાઉન્ડ મેં તમને કીધો કયો તો કે S1 અથવા તો લબ સાઉન્ડ. આ સાઉન્ડ એક્ઝેક્ટલી તમને ક્યારે સંભળાય તો કે જ્યારે તમારા એટ્રિયોવેન્ટ્રિક્યુલર વાલ્વ ક્લોઝ થાય ત્યારે તમને આ સાઉન્ડ સંભળાય. બરાબર. હવે એવી વાલ્વ કોને કહેવાય તો કે ભાઈ તમારા હાર્ટની અંદર ટોટલ 4 વાલ્વ આવેલા હોય, 2 એવી વાલ્વ અને 2 સેમિલ્યુનાર વાલ્વ. બરાબર. એવી વાલ્વ કયા તો કે પહેલો આ, બરાબર, જેને આપણે કહીશું ટ્રાઇકસ્પિડ વાલ્વ. બરાબર. અને બીજો આ જેને આપણે કહીશું બાયકસ્પિડ અથવા તો મિટ્રલ વાલ્વ. બરાબર. હવે જ્યારે તમારું આ ટ્રાઇકસ્પિડ વાલ્વ અને મિટ્રલ વાલ્વ એક કારે બંધ થાય અને જે સાઉન્ડ આવે એ તમારો પહેલો સાઉન્ડ ધેટ ઇઝ લબ. બરાબર. ક્યારે થશે તમારી કાર્ડિયક સાયકલમાં આ વસ્તુ તો કે જ્યારે તમારા બંને એટ્રિયમ ફૂલ થઈ ગયા છે. બરાબર. પહેલાં હાર્ટ રિલેક્સ હતું, મેં તમને સમજાવ્યું. બંને બાજુથી બ્લડ પહેલાં ક્યાં આવે તો કંઈ એટ્રિયમની અંદર બંને બાજુથી આવ્યું. અહીંયા સુપિરિયર વેના કેવામાંથી બ્લડ આવ્યું અને અહીંયા આવ્યું પલ્મોનરી વેઇનમાંથી બ્લડ. બરાબર. આ બંને બ્લડ આવી ગયા એટલે હવે શું થશે? એટ્રિયમ બે ફૂલ. હવે એટ્રિયમને ખાલી થવું છે એટલે એ બ્લડ ક્યાં મોકલી દેશે? બંને વેન્ટ્રિકલ. જેવા બંને વેન્ટ્રિકલ બ્લડ ભરાઈ જાય, એટ્રિયમ ખાલી થઈ જાય એટલે આ વાલ્વ થઈ જાય બંધ, જેથી કરીને બ્લડ પાછું એટ્રિયમમાં ના જાય. બરાબર. તો આ જ્યારે ટ્રાઇકસ્પિડ વાલ્વ અને મિટ્રલ વાલ્વ ક્લોઝ થાય એક્ઝેક્ટલી એ ટાઈમે જે અવાજ આવે એ તમારો પહેલો સાઉન્ડ S1. બરાબર. જેને આપણે લબ આટલું સંભળાય. બરાબર. હવે આવે વાત S2 ની. હવે એ શું થશે તો કે વેન્ટ્રિકલ્સમાં બ્લડ આવી ગયું એટલે હવે વેન્ટ્રિકલનો વારો કોન્ટ્રાક્ટ થવાનો. વેન્ટ્રિકલ્સ કોન્ટ્રાક્ટ થશે, વેન્ટ્રિકલ્સ ખાલી થાય એટલે શું થાય તો કે ભાઈ રાઈટ વેન્ટ્રિકલમાંથી બ્લડ વયું જાય લંગ્સની અંદર અને લેફ્ટ વેન્ટ્રિકલની અંદર બ્લડ વયું જાય એઓર્ટામાંથી બોડીની અંદર. અને જ્યારે આ બંને બ્લડને જવું છે તો હવે બીજા બે વાલ્વ કામ કરે જેને આપણે કહીએ સેમિલ્યુનાર વાલ્વ. સેમિલ્યુનાર વાલ્વ કેટલા હોય તો કે 2. પેલો કયો? એઓર્ટિક વાલ્વ. અને બીજો કયો? પલ્મોનરી વાલ્વ. બરાબર. ક્યાં હોય આ એઓર્ટિક વાલ્વ તો કે નામ ઉપરથી તમને શું લાગે? એઓર્ટા પાસે. બરોબર. સીધી વસ્તુ છે. આ લેફ્ટ વેન્ટ્રિકલમાંથી એઓર્ટામાં જે બ્લડ જાય ને ત્યાં એક્ઝેક્ટલી જે વાલ્વ હોય ને એને કહેવાય એઓર્ટિક વાલ્વ. બરાબર. અને જ્યારે રાઈટ વેન્ટ્રિકલમાંથી બ્લડ પલ્મોનરી આર્ટરીના થ્રુ લંગ્સમાં જાય ત્યાં એક્ઝેક્ટલી જે વચ્ચે વાલ્વ હોય ને જે ઓપન અને ક્લોઝ થતો હોય એને કહેવાય પલ્મોનરી વાલ્વ. બરાબર. હવે કામ આવે આ બીજા બે વાલ્વનું. એટ્રિયમ ખાલી થઈ ગયા છે,
વેન્ટ્રિકલ્સને પોતાની અંદરનું બ્લડ જે છે બહાર કાઢવું છે. તો બંને વેન્ટ્રિકલ્સ શું થાય? કોન્ટ્રાક્ટ થાય. બંને વેન્ટ્રિકલ્સ કોન્ટ્રાક્ટ થશે એટલે આ બે વાલ ખુલી અને બ્લડ વયું જશે અહીંયાથી પલ્મોનરી આર્ટરીની અંદર અને અહીંયાથી વયું જશે એઓર્ટાની અંદર. જેવા વેન્ટ્રિકલ ખાલી થાય તરત જ આ બંને વાલ શું થઈ જાય? ક્લોઝ થઈ જાય, જેથી કરીને બ્લડ પાછું ના આવે. બરોબર? તો હવે આ જે બંને સેમિલ્યુનાર વાલ્વ જ્યારે ક્લોઝ થાય ને પલ્મોનરી અને એઓર્ટિક, એ ટાઈમે જે સાઉન્ડ આવે એ તમારો સાઉન્ડ નંબર S2. બરાબર? જે આવે ડબ સાઉન્ડ. બરાબર? પહેલો સાઉન્ડ કયો? S1. જ્યારે બે એટ્રિયોવેન્ટ્રિક્યુલર વાલ્વ ક્લોઝ થાય ત્યારે જે સાઉન્ડ આવે એ S1 અને બે સેમિલ્યુનાર વાલ્વ જ્યારે ક્લોઝ થાય ત્યારે જે સાઉન્ડ આવે એ S2. બરાબર? થઈ ગયું? હા, આ છે હતી નોર્મલ પેટર્ન. હવે વસ્તુ આવે એબનોર્મલની અંદર કે ભાઈ આપણે કીધું કે S3 ને S4 એ સંભળાય, તો એ ક્યારે સંભળાય? નોર્મલ તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. જ્યારે બે એટ્રિયમ ખાલી થાય, બે એવી વાલ્વ ક્લોઝ, મતલબ કે પહેલો સાઉન્ડ, અને જ્યારે વેન્ટ્રિકલ ખાલી થાય અને બે સેમિલ્યુનાર વાલ્વ ક્લોઝ થાય અને જે સાઉન્ડ આવે એ બીજો સાઉન્ડ. હવે આવે વાત ત્રીજા સાઉન્ડની. શું છે આ ત્રીજો સાઉન્ડ? તો કે ઓકે, હવે આવે વાત ત્રીજા સાઉન્ડની, જે થર્ડ હાર્ડ સાઉન્ડ અથવા તો આપણે એને S3 નામ આપેલું છે. બરોબર? એને આ S3 નું બીજું નામ છે વેન્ટ્રિક્યુલર ગેલોપ. બરોબર? શું છે? વેન્ટ્રિક્યુલર ગેલોપ. આ સાઉન્ડ એક્ઝેક્ટલી ક્યારે આવશે? તો કે વેન બ્લડ સડનલી એન્ટર્સ ધ વેન્ટ્રિકલ, ધ વેન્ટ્રિક્યુલર વોલ વાઇબ્રેટ. જ્યારે સડનલી કેટલું બધું બ્લડ વેન્ટ્રિકલ્સની અંદર આવે તો આ જે વેન્ટ્રિકલની વોલ છે ને એ વાઇબ્રેટ થાય, અને એ વાઇબ્રેટ થઈ અને જે સાઉન્ડ આવે ને એ તમારો S3 સાઉન્ડ. બરોબર? એ વાઇબ્રેશનના લીધે તમારા હાર્ટમાંથી જે સાઉન્ડ પ્રોડ્યુસ થાય ને એને કહેવાય S3 સાઉન્ડ. ધીસ યુઝ્યુઅલી અકર્સ વેન વેન્ટ્રિકલ્સ આર ઓવરફિલ્ડ. મતલબ કે એવી સિચ્યુએશનની અંદર જ અરાઇઝ થશે જ્યારે તમારે વેન્ટ્રિકલ્સની અંદર બહુ બધું બ્લડ હોય અને જ્યાં વોલ્સ જે છે એ વાઇબ્રેટ થાય તો તમારો S3 સાઉન્ડ આવે. બરાબર? અથવા તો તમે એવું બી કહી શકો કે જ્યારે વેન્ટ્રિકલ વોલની ઇલાસ્ટિસિટી જે છે, નોર્મલ જે સ્ટ્રેચિંગ કેપેસિટી જે છે લોસ થઈ ગઈ હોય, બરાબર, પ્રોપરલી હવે કોન્ટ્રાક્ટ રિલેક્સ નથી થઈ શકતા, તો એવા ટાઈમે તમને S3 સાઉન્ડ જે છે એ સંભળાય. હવે નોર્મલી આપણે કીધું લબ અને ડબ, તો આ લબ ડબની હારે S3 એટલે એ અવાજ સંભળાશે ટા. બરાબર? આ જે ત્રીજો સાઉન્ડ છે ધેટ ઇઝ S3. કેવી કન્ડિશનની અંદર મોસ્ટલી આ સાઉન્ડ સંભળાય? તો કે કન્જેસ્ટિવ હાર્ટ ફેલ્યુઅર છે, ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી છે, અથવા તો મિટ્રલ રિગર્જિટેશન છે, એવા ટાઈમે તમને આ અવાજ જે છે સંભળાય. કઈ રીતે સંભળાય સમજો છો. આ તમારું હાર્ટ છે. બરાબર? ઓકે, આ છે લેફ્ટ વેન્ટ્રિકલ. હવે ઇફ કન્જેસ્ટિવ હાર્ટ ફેલ્યુઅરની વાત લઈ લ્યો અથવા તો મિટ્રલ રિગર્જિટેશનની વાત લઈ લ્યો, બંને કન્ડિશનની અંદર એક જ જગ્યા અફેક્ટ થાય જેને કહેવાય લેફ્ટ વેન્ટ્રિકલ. કન્જેસ્ટિવ હાર્ટ ફેલ્યુઅરમાં શું કહેવાય? તો કે તમારું હાર્ટ જ્યારે ઇફેક્ટિવલી બ્લડને પંપ ના કરી શકે તો તમારું લેફ્ટ વેન્ટ્રિકલ ઉપર ઓવરલોડ થઈ જાય અને હાર્ટ ફેલ થઈ જાય, દેટ ઇઝ CHF. બરાબર? અને ઇફ તમે સેમ ટુ સેમ કોઝ લઈ લ્યો મિટ્રલ રિગર્જિટેશન, તો મિટ્રલ રિગર્જિટેશન મતલબ કે મિટ્રલ વાલ્વ જે છે એ શું થાય છે? તો કે ઓપન તો થાય છે પણ પાછો ક્લોઝ નથી થતો. બરાબર? એને કહેવાય મિટ્રલ રિગર્જિટેશન. તો આ બધા કેસની અંદર પ્રેશર ક્યાં આવ્યું? તમારા લેફ્ટ વેન્ટ્રિકલની અંદર. એવા કેસમાં લેફ્ટ વેન્ટ્રિકલના જે હાર્ટના મસલ્સ, એ સાઈડના જે મસલ્સ છે એ કેવા થઈ જાય? મસલ્સ જે છે એ વીક થઈ જાય, બ્લડને ઇફેક્ટિવલી બહાર પંપ ના કરી શકે. અને શું થાય? તો કે બ્લડ જે છે આ જે વેન્ટ્રિકલ છે કેવું થઈ જાય? ઓવરલોડ થઈ જાય. કારણ કે શું કામ? તો કે આ વાલ્વ ક્લોઝ નથી થતો એટલે ઓલરેડી અહીંયાથી જે બ્લડ આવે છે એ બી આવે છે, અને બીજું કે હાર્ટની અંદર કાર્ડિયોમાયોપેથી થઈ ગઈ છે અથવા તો કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર થઈ ગયું છે, મતલબ કે હાર્ટ ઇફેક્ટિવલી બ્લડને બહાર નથી મોકલી શકતું. એવા કેસની અંદર લેફ્ટ વેન્ટ્રિકલમાં વધારે પડતું બ્લડ એક્યુમ્યુલેટ થઈ જવાના લીધે આ જે વેન્ટ્રિકલની વોલ છે ને એ શું થાય? વાઇબ્રેટ થાય, અને એ વધારે પડતા બ્લડના લીધે, વાઇબ્રેશનના લીધે જે સાઉન્ડ આવે ને એને કહેવાય S3 સાઉન્ડ. હવે એ S3 સાઉન્ડને આપણે કીધું વેન્ટ્રિક્યુલર ગેલોપ, બીકોઝ કે વેન્ટ્રિકલ્સની અંદર પ્રોબ્લેમ છે ને એટલા માટે આ S3 સાઉન્ડ જે છે એ તમને સંભળાય છે. બરોબર? ઓકે, નેક્સ્ટ છે S4 સાઉન્ડ. આ જે S4 સાઉન્ડ છે ને એને આપણે કહીએ એટ્રિયલ ગેલોપ, બીકોઝ કે અહીંયા શું છે? તો કે હવે શું થયું સિચ્યુએશન સમજો તમે આખી કાર્ડિયાક સાયકલની, કે
નોર્મલી જે એટ્રિયમ ફૂલ થઈ ગયા વેન્ટ્રિકલ, આપણે વેન્ટ્રિકલની વાત કરી લીધી કે ભાઈ જો વેન્ટ્રિકલમાં પ્રોબ્લેમ છે, વેન્ટ્રિકલને લઈને કોઈ કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર છે, મિટ્રલ રિગર્જિટેશન છે કે ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી છે, તો એમાં વેન્ટ્રિકલ્સની વોલ ડેમેજ થઈ છે, એની અંદર જે વાઇબ્રેશન થાય ને એના લીધે S3 સાઉન્ડ આવે. હવે વેન્ટ્રિકલની અંદર ઓલરેડી બ્લડ છે પણ એટ્રિયમને ખાલી થવું છે, એટલે એટ્રિયમ શું કરશે, એટ્રિયમ પોતાનું બ્લડ ધરારથી વેન્ટ્રિકલની અંદર પુશ કરવા માટે વધારે પડતી કોન્ટ્રાક્ટ થશે. શું થશે તો કે જે એટ્રિયલ સિસ્ટોલનો જે ટાઈમ છે ને એકદમ જ ફોર્સફુલી જે કોન્ટ્રાક્ટ થશે, મતલબ કે અર્લી સિસ્ટોલ કહેવાય. એટ્રિયલ સિસ્ટોલ મતલબ કે અર્લી સિસ્ટોલ અને વેન્ટ્રિક્યુલર સિસ્ટોલ મતલબ કે લેટ સિસ્ટોલ. બરાબર. અર્લી સિસ્ટોલની અંદર શું થાય તો કે જે રિમેનિંગ પોર્શન છે ને લાસ્ટ બ્લડનો જે એટ્રિયમમાં એ ધરારથી એને વેન્ટ્રિકલમાં પુશ કરવો છે. બરાબર. બિકોઝ કે એટ્રિયમ પોતાની રીતે ખાલી થવા માંગે છે પણ વેન્ટ્રિકલ્સની અંદર પ્રોબ્લેમ છે, વેન્ટ્રિકલ્સ સ્ટીફ થઈ ગયા છે, વેન્ટ્રિકલ્સની વોલ થીક થઈ ગઈ છે અથવા તો વેન્ટ્રિકલ્સની અંદર કાંઈ બી પ્રોબ્લેમ છે તો વેન્ટ્રિકલ એ બધું બ્લડ કલેક્ટ કરી શકવા માટે એબલ નથી. એવા ટાઈમે આ જે એટ્રિયલ કોન્ટ્રેક્શનના વાઇબ્રેશન જ્યારે વેન્ટ્રિકલ્સની વોલ ફીલ કરે અને જે સાઉન્ડ આવે ને એને કહેવાય S4 સાઉન્ડ. બરાબર. તો એક્ઝેક્ટલી સાયકલમાં તમે જુઓ ને તો પહેલું શું હોય તો કે એટ્રિયલ સિસ્ટોલ થાય, પછી થાય વેન્ટ્રિક્યુલર સિસ્ટોલ, પછી આવી જાય ડાયાસ્ટોલનો ફેઝ. બરાબર. હવે અગર એટ્રિયમ જે છે એને તરત જ ખાલી થવું છે એટલે પહેલો સાઉન્ડ કયું આવે, એટ્રિયમ ખાલી થાય એટલે S1 સાઉન્ડ આવે. બરાબર. તો S1, S2 અને S3 આ પેટર્નની અંદર આપણે સાઉન્ડ જોવા મળે. બટ એક્ઝેક્ટલી તમે જુઓ ને તો S1ની જસ્ટ પહેલાં જે સાઉન્ડ સંભળાય ને એને કહેવાય S4 સાઉન્ડ. બરાબર. 3 પછી નહીં, S1ની જસ્ટ પહેલાં જે સાઉન્ડ સંભળાય ને એને કહેવાય S4 સાઉન્ડ. બરાબર. બિકોઝ કે એટ્રિયમને કોન્ટ્રાક્ટ થવું છે, એટ્રિયમ કોન્ટ્રાક્ટ થઈ જાય એટલે પહેલો સાઉન્ડ આવે S1. પણ એટ્રિયમ કોન્ટ્રાક્ટ થવા માટે ફોર્સફુલ કોન્ટ્રાક્શન કરે કે પોતાનામાંનું બ્લડ વેન્ટ્રિકલ્સમાં જતું રહે અને એ ટાઈમે વેન્ટ્રિકલ્સની વોલમાં જે વાઇબ્રેશન આવે ને એને કહેવાય S4 સાઉન્ડ. બરાબર. એટલે આપણે લબ, ડબ ને ટા કહેતા હતા ને એની જગ્યાએ S4 તો કે એ ટાને આપણે પહેલાં લઈ લેવાનું એટલે ટા, લબ, ડબ આવો સાઉન્ડ જે છે એક્ઝેક્ટલી તમને S4ની અંદર સંભળાય. બરાબર. ઓકે. કેવા કેસની અંદર સંભળાય તો કે મોસ્ટલી હાઇપરટેન્શન છે અથવા તો લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી છે. હવે બંને કન્ડિશનની અંદર ઇફ તમે HTN લઈ લો હાઇપરટેન્શન તો શું છે, ક્રોનિક હાઇપરટેન્શનના લીધે જે નેરોઈંગ આર્ટરીનું છે તો લેફ્ટ વેન્ટ્રિકલની અંદર વધારે પડતો લોડ આવે છે. લેફ્ટ વેન્ટ્રિકલની અંદર વધારે પડતો લોડ આવશે એટલે લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી થઈ જશે. લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી એટલે શું તો કે લેફ્ટ વેન્ટ્રિકલના જે મસલ્સ છે કેવા થઈ જાય, સ્ટીફ. સ્ટીફ મતલબ કે રિજિડ. આ જે રિજિડ મસલ છે ને એ પ્રોપરલી હાર્ટને બ્લડને હાર્ટની બહાર નહીં મોકલી શકે એટલા માટે S4 નામનો સાઉન્ડ સંભળાય. બરાબર. એ નહીં વસ્તુ તમે લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી લઈ લો તો આપણે એની એક સ્ટેપ આગળથી જોઈ લીધું. લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી થઈ છે, હાઇપરટ્રોફીના લીધે મસલ્સ કેવા થઈ ગયા, સ્ટીફ અને રિજિડ થઈ ગયા. એક વસ્તુ યાદ રાખવાની, જો તમે S3 અને S4ની વચ્ચે કન્ફ્યુઝ થાવ છો તો એક વસ્તુ યાદ રાખવાની કે જ્યારે કોઈ પણ કારણોસર હાર્ટના મસલ સ્ટીફ થઈ ગયા છે ને એકદમ રિજિડ થઈ ગયા છે ને તો એ ટાઈમે આવશે સાઉન્ડ S4. અને ઇફ વેન્ટ્રિકલની અંદર વધારે પડતા બ્લડના લીધે જો સાઉન્ડ આવે છે ને તો એ સાઉન્ડ હશે S3. બરાબર. આ બે પ્રકારના સાઉન્ડ એક્ઝેક્ટલી આપણે અહીંયા સાંભળવા મળશે. એઓર્ટિક સ્ટેનોસિસ તમે લઈ લો તો સેમ વસ્તુ છે, એઓર્ટાની અંદર નેરોઈંગ થઈ ગયું છે તો બ્લડ પ્રોપરલી લેફ્ટ વેન્ટ્રિકલ બહાર મોકલી શકતું નથી. અંતે ભોગવવાનું તો લેફ્ટ વેન્ટ્રિકલને છે ચાહે કન્ડિશન કોઈ બી આવે. અગેન જો લેફ્ટ એઓર્ટા નાની થઈ ગઈ, બ્લડ બહાર નથી જતું, વેન્ટ્રિકલ એને ધરારથી બહાર મોકલવાની ટ્રાય કરે છે, ફોર્સફુલ કોન્ટ્રાક્શન કરે છે, એના લીધે એના પોતાના મસલ્સ ડેમેજ થઈ જાય છે, સ્ટીફ થઈ જાય, રિજિડ થઈ જાય અને ઇવેન્ચ્યુઅલી આ S4 નામનો સાઉન્ડ જે છે તમને અસ્કલ્ટેશન ઉપર સાંભળવા મળે. બરાબર. તો આ 4 પ્રકારના સાઉન્ડ આપણે ક્વિકલી રિવાઇઝ કરી લઈએ કે કઈ રીતે યાદ રાખવાના. તો કે પહેલો S1 સાઉન્ડ. બરાબર. ક્યારે તો કે જ્યારે બંને એવી વાલ્વ મતલબ કે મિટ્રલ વાલ્વ અને ટ્રાઇકસ્પિડ વાલ્વ ક્લોઝ થાય અને જે પહેલો સાઉન્ડ આવે વેન્ટ્રિક્યુલર વાલ્વ એને કહેવાય S1. બીજો સાઉન્ડ ક્યારે આવે તો કે બીજા બે વાલ્વ મતલબ કે એઓર્ટિક વાલ્વ અને પલ્મોનરી વાલ્વ એ જ્યારે ક્લોઝ થાય એને કહેવાય સેમિલ્યુનાર વાલ્વ. બરાબર. એ જ્યારે ક્લોઝ થાય ત્યારે જે સાઉન્ડ આવે દેટ ઇઝ સેકન્ડ સાઉન્ડ S2. ત્રીજું સાઉન્ડ ક્યારે તો કે જ્યારે હાર્ટમાં બહુ બધું બ્લડ ભરાઈ જાય ને ત્યારે હાર્ટની વેન્ટ્રિકલની વોલ વાઇબ્રેટ થાય એના લીધે જે સાઉન્ડ આવે S3. અને જ્યારે S4 મતલબ કે વેન્ટ્રિકલ સ્ટીફ થઈ ગયા છે અને હવે જે સાઉન્ડ આવ્યો ને દેટ ઇઝ S4. બરાબર. તો આ 4 પ્રકારના સાઉન્ડ જે છે તમને જોવા મળે.
બસ એટલું જ યાદ રાખવાનું, તમારે 4 શબ્દ યાદ રાખવાના કે જ્યારે બંને એવી વાલ્વ ક્લોઝ થાય ને તો S1, બંને સેમિલ્યુનર વાલ્વ ક્લોઝ થાય તો S2, લબ ડબ. વાત આવે ત્રીજાની, તો જ્યારે કોઈ પણ એવી કાર્ડિયક કન્ડિશન કે જેમાં હાર્ટમાં વધારે પડતું બ્લડ પુલિંગ થાય છે, ટુ મચ ઓફ બ્લડ કલેક્ટ થાય છે, તો એવા ટાઈમે સાઉન્ડ આવશે S3. અને એવી કોઈ બી કન્ડિશન કે જેમાં હાર્ટના વેન્ટ્રિકલ જે સ્ટીફ થઈ ગયા છે અથવા તો રિજિડ થઈ ગયા છે, નેરો થઈ ગયા છે, બ્લડને સાચવી નથી શકતા અથવા તો મોકલી નથી શકતા, એવા ટાઈમે એનું જે વાઇબ્રેશન થાય ને એને કહેવાશે S4 સાઉન્ડ. બરાબર? તો બસ એક્ઝેક્ટલી આ 4 સાઉન્ડ જે છે તમારે યાદ રાખવાના છે. હવે આમાંથી તમને કોઈ પણ જાતનો ક્વેશ્ચન પૂછાય, આઈ હોપ કે તમને બ્રીધિંગ સાઉન્ડ, હાર્ટ જે છે બહુ સારી રીતે હવે મગજમાં બેસી ગયા હશે, આવડી ગયા હશે. બરાબર? ઓકે, મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર બહુ સરસ મજાના શોર્ટ ટોપિક સાથે. બાય બાય, થેન્ક યુ.